હેલો, ગુડ મોર્નિંગ એવરીવન. કેમ છો બધા? મજામાં ને? આપણે હવે ટેસ્ટનું કામ પત્યું, એક્ઝામનું કામ પત્યું, આપણે આપણા પાઠ છે આગળ ચલાવવાના છે. તમને બધાને ખબર જ હશે કે આપણે છે જે 9મા ધોરણમાંથી 30% સિલેબસ છે બાદ કરવામાં આવ્યો, પણ આ 6ઠો પાઠ આપણે આજે જે ભણવાનો છે એ બાદ કર્યો નથી, એટલે એ પાઠ ભણવાનો છે. સરસ મજાનો, મેં આની પહેલાંના લેક્ચરમાં પણ તમને કીધું હતું, સરસ મજાનો પાઠ છે. હરિવંશ રાય બચ્ચન, જેને આપણે લગભગ બધા ઓળખીએ જ છીએ, એને ન ઓળખતા તેના દીકરા, એટલે કે આપણે એક સરસ એવો ફિલ્મકાર, મતલબ કે એક એક્ટર છે અમિતાભ બચ્ચન, એને આપણે ઓળખીએ છીએ. તો એના પિતાજી છે એ લેખક હતા, કવિ હતા. સરસ મજાની કવિતાઓ છે એ, જે મોટિવેશનલ કવિતાઓ ખાસ કરીને એની હોય છે, તો એના વિશે પણ આપણે માહિતી થોડીક મેં તમને આપી હતી. હરિવંશ રાય બચ્ચનનો પરિચય પણ આપણે લીધો હતો કે હરિવંશ રાય બચ્ચનનો જન્મ છે એ 1907 અને મૃત્યુ છે 2003માં એનું થયું હતું. તો એની એક જ કવિતાથી એકદમ ફેમસ થઈ ગયા, મધુશાલા. મેં એની પણ વાત કરી હતી, મધુશાલા એની સરસ મજાની બહુ મોટી કવિતા છે. બાકી અગ્નિપથ ને ઘણી બધી એની કવિતાઓ છે જે આપણને મોટિવેટ કરે છે. અને એક હજુ એક છે, બીત ગઈ સો બાત ગઈ, વીતી ગયું એ જવા દો. એકને એક વસ્તુને યાદ કરીને દુઃખી થવાની જરૂર નથી, વીતી ગયું એ વીતી ગયું, ફરી આવવાનું નથી, એટલે વાત ગઈ ત્યાંથી. આપણે કાંઈ એવું નથી વિચારવાનું કે ભાઈ એમાં ભૂતકાળમાં આવું થયું તો અત્યારે વર્તમાન આપણે બગાડવાનું નથી. હરિવંશ રાય બચ્ચન સરસ મજાની એમાં એક પંક્તિમાં કહે છે કે ફૂલ છે એ ખીલે છે, આખો દિવસ રહે છે, સાંજે કરમાઈને ખરી જાય છે. તો એ ખરેલા ફૂલને જોઈને આખું જે ઉપવન છે, આખું જે બગીચો છે, એ કંઈ શોક નથી મનાવતો કે ખરખરો નથી કરતો કે આયરે અમારા ફૂલ ખીલાતા ખરી ગયા. એક શોક મનાવશે તો શું થવાનું? કંઈ ખીલેલા જે ખરેલા ફૂલ છે પાછા આવવાના નથી, પણ જે કળીઓ છે એ બીજે દિવસે ફરીથી ખીલશે. એ કળીઓ પણ શોક નથી મનાવતી કે અમારા ફૂલ ખરી ગયા, અમારે કાલ ખીલવું નથી, અમારો વારો આવો આવશે, એવું એ વિચારીને ખીલવાનું બંધ કરતી નથી. આકાશમાંથી છે ઘણા તારાઓ ખરી જાય છે, તો એ આકાશ ક્યારે જોયું છે કે શોક મનાવે છે કે આજે આલો એકેય તારાને ટમટમવું નથી, અમારા તારા ખરતા જાય છે? તો નહીં, દુઃખ કંઈ દુઃખી થવાની જરૂર નથી. બીત ગઈ સો બાત ગઈ, ખતમ, વાત પૈતી. એ વાતને, એકને એક વાતને વાગોળવાથી દુઃખ છે એ વધવાનું છે. તો હરિવંશ રાય બચ્ચનની ઘણી બધી એવી કવિતાઓ છે, પાઠમાં પણ ક્યાંક ને ક્યાંક એ પંક્તિઓ સરસ મજાની વચ્ચે વચ્ચે મૂકે છે. પાઠ ભણશું એટલે તમને બધાને બહુ જ મજા આવશે. હવે રહ્યા પાઠની વાત, તો મેરી બીમારી શ્યામાને લી. શ્યામા છે હરિવંશ રાય બચ્ચનના પહેલા પત્ની હતા, જે પોતે ટીબીમાં પીડાતા હતા. હરિવંશ રાય બચ્ચનને ખુદને ટીબી હતો, પણ એના પત્નીએ ક્યારે કીધું નહીં કે મને પણ આવી તકલીફ છે, મને પણ, હું પણ બીમાર છું, એવું ક્યારે એની સામે એને વ્યક્ત થવા ન દીધું. હરિવંશ રાય બચ્ચનની એક પતિવ્રતા, એક સાચા અર્થમાં અર્ધાંગીની કહેવાય અર્થમાં એણે એ અર્થ છે સાબિત કર્યો, અને એના પતિની એટલી સેવા કરી કે હરિવંશ રાય બચ્ચન છે એ સાજા થઈ ગયા. પણ શ્યામા છે એ બીમારીમાં પડી પડી પછી ક્યારે ઊભી થઈ શકી નહીં, એટલે હરિવંશ રાય બચ્ચન કહે છે કે મારી બીમારી મારી પત્નીએ લઈ લીધી. સરસ મજાનો પાઠ છે, એક આત્મકથા અંશ છે. ક્યાં ભૂલું ક્યાં યાદ કરું એમાંથી લીધેલો આ એક અંશ છે, હરિવંશ રાય બચ્ચનની આત્મકથા છે. ક્યાં ભૂલું ક્યાં યાદ કરું એમાંથી લીધેલો એક અંશ છે મેરી બીમારી શ્યામાને લી. તો આપણે શબ્દાર્થ છે એ છેલ્લે લાસ્ટ લેક્ચરમાં શરણ સ્થળ સુધીના શબ્દાર્થ હતા, એટલે આશરો. એના પછીનો શબ્દાર્થ છે મુહફટ. મુહફટ યાની સ્પષ્ટ બોલને વાલા, મોઢા ઉપર જ બોલી દે, પાછળથી બોલવું નહીં, પછી સામેવાળાને ગમે ન ગમે, કડવું લાગે એને, દુઃખ થાય કે એ કંઈ વિચારવાનું નહીં, બસ મોઢા ઉપર બોલી દેવું, એને શું કહેવાય? મુહફટ. ઘણાનો સ્વભાવ આવો હશે, તમને પણ ક્યાંક ને ક્યાંક કોઈ એવું ડૉક્ટર હોય કે કોઈ સગાવાલું હોય, ઘરનું કોઈ વ્યક્તિ, કોક ને કોક તો તમને એવું મળ્યું જ હશે જે આવું મુહફટ સ્વભાવવાળું મોઢા ઉપર કહી દે, પછી ભલે એ ન વિચારે કે એને દુઃખ થશે કે કેમ શું થશે, કાંઈ આઈ ડોન્ટ કેર, હું તો બોલી દઉં, જેને જે સમજવું એ સમજે. આવા સ્વભાવવાળા પણ અમુક હોય છે, એને મુહફટ કહેવાય. ત્યારબાદ છે ચુનૌતી. ચુનૌતી એટલે લલકાર, લલકારવું, ચેલેન્જ કરવું. સંચય, સંચય એટલે એકત્ર કરવું યા સંગ્રહ કરવો. એલોપેથી, આ શબ્દ ખાસ ધ્યાન રાખજો, એલોપેથી એટલે અંગ્રેજી ઉપચાર પદ્ધતિ. એલોપેથી અંગ્રેજી ઢબથી, વિલાયતી દવાઓથી એ રીતે કરવાની, મતલબ ઇલાજ કરવાની એક પદ્ધતિ હોય એને એલોપેથી કહેવાય. ત્યારબાદ છે અનુકૂળ એટલે સુવિધાજનક, આપણને અનુકૂળ આવે એવું.
ત્યારબાદ છે મોવાઉજા. મોવાઉજા છે એ અવારનવાર ક્યાંક ને ક્યાંક તમે સાંભળ્યું જ હશે. તો મોવાઉજા આમ તો ઉર્દુને લગતો એ શબ્દ છે. તો મોવાઉજા એટલે ભરપાઈ કરવી અથવા આના બદલે આ દેવું. આપણે કહીએ ને કે મેરા ઇતના નુકસાન હો ગયા ઇસકા મોવાઉજા ભરો, એટલે એના બદલામાં કંઈક ભરો. આ ના આપી શકો તો એના બદલામાં બીજી કંઈક વસ્તુ આપો, એને મોવાઉજા કહેવાય. યાની બદલાય બદલે મેં મિલના, એના બદલામાં બીજું કંઈક મળે એને મોવાઉજા કહેવાય. આત્મનિગ્રહ. આત્મનિગ્રહ એટલે સ્વયં પર કાબૂ કરવો, સેલ્ફ કંટ્રોલ, આત્મસંયમ, એને આત્મનિગ્રહ કહેવાય. આત્મનિગ્રહ યાની અપને પર કાબૂ રાખના, ખુદ ઉપર કાબૂ રાખો, મેન્ટલી ને ફિઝિકલી બધી રીતે ખુદ ઉપર કંટ્રોલ હોય, સેલ્ફ કંટ્રોલ હોય, એને આત્મનિગ્રહ કહેવાય. ત્યારબાદ છે હઠયોગ. હઠયોગ યાની યોગ સાધના કા એક એસા પ્રકાર જિસમે ઈચ્છાઓ પર બલપૂર્વક કાબૂ રખા જા સકતા હૈ. જો ઈચ્છાઓ ઉપર કોઈની કાબૂ નથી. મેઇન તકલીફ મનુષ્ય ન્યા જ પડે છે. ઈચ્છા થાય છે, ઈચ્છા પ્રમાણે કરે છે ને પછી તકલીફમાં મુકાય છે. એક વખત ઈચ્છાઓ ઉપર કાબૂ આવી ગયો, તમારા મનમાં જે વિચારો અલગ અલગ ઉદ્ભવે છે, કંઈક અલગ અલગ કરવાનું મન થાય છે, અમુક સારી પણ હોય છે, અમુક નથી પણ સારી, છતાં થાય છે, જો એની ઉપર તમારો કંટ્રોલ આવી ગયો એટલે તમે જગ જીતી ગયા. તો હઠયોગ એક એવા પ્રકારનો યોગ છે. આપણે કહીએ ને કે ધ્યાન કરવું, પ્રાણાયામ કરવા, આ બધું છે એ આપણા મગજ માટે બહુ સારી બાબત છે. ધ્યાન કરવું, ધ્યાન કરશો એટલે તમારી ખુદની ખુદ સાથે પહેચાન થાય, એને ધ્યાન કહેવાય. કે આત્મા સાથે વાર્તાલાપ કરો, બાજુનું સાઈડનું બધું ભૂલી જાઓ. જન્મ લીધો છે તો સાંસારિક જીવન છે, આપણી જવાબદારીઓ છે, પૂરી આપણે કરવાની છે જ, પણ એ સિવાય પણ એક જવાબદારી છે આપણી આત્મા સાથેનું આપણું મિલન. કે આપણી આત્માને ઓળખો, આત્માને કંઈક પૂછો. મન છે એ લાગણીશીલ થઈ જાય, મગજ છે નફો ખોટ જોશે, પણ આત્મા છે એ તટસ્થ છે. આપણા શરીરમાં આત્મા આવી છે તો એની સાથે કનેક્ટેડ થવું, એના સાથે કનેક્ટેડ થવા માટે આપણે યોગ સાધના છે જરૂરી છે, ધ્યાન છે જરૂરી છે. તો હઠયોગ એવા પ્રકારનો યોગ છે કે યોગ સાધનાથી તમે તમારી ઈચ્છાઓ ઉપર કંટ્રોલ કરી શકો, બળપૂર્વક તમે કાબૂ કરી શકો. નહીં આ નથી કરવું એટલે નથી જ કરવું. ક્યારેક તમને કોઈક ભાવતી વસ્તુ બહુ જ ભાવતી હોય, અતિશય, પછી તમે એવું નક્કી કરો કે એ વસ્તુ આજથી ખાવી જ નથી. સામે આવે એટલે તમારાથી કંટ્રોલ ન થાય, હાલના એક વાર ખાઈ લો, કાલથી નહીં ખાવ, હાલના આજ ખાઈ લો, કાલથી નહીં ખાવ, એને શું કહેવાય? ઈચ્છા ઉપર તમારો કાબૂ નથી. જો એ ઈચ્છા ઉપર કાબૂ આવી જાય તો માણસની ઘણી બધી તકલીફો છે એ દૂર થઈ જાય. તો હઠયોગ એનો અર્થ એમાં કહી દીધો છે. હવે પાઠમાં મુહાવરા આવે છે. મુહાવરા પણ બોર્ડ ઉપર લખેલા છે, આપણે સ્વામાં પણ લખાવીએ છીએ. આટલામાંથી પાઠમાં ક્યાંક ક્યાંક જે જે આવશે હું તમને ત્યારે સમજાવીશ. હવે ખોલી લો તમારી પાઠ્યપુસ્તક, પાઠ્યપુસ્તકના પેજ નંબર 25, પાઠ 6, મેરી બીમારી શ્યામાને લી. સાહિત્યકાર છે હરિવંશ રાય બચ્ચન અને સાહિત્ય પ્રકાર છે આત્મકથા અંશ. કઈ આત્મકથામાંથી અંશ લેવામાં આવ્યો છે? તો કે ક્યાં ભૂલું ક્યાં યાદ કરું. હાલો હવે શ્રી ગણેશાય કરીએ આપણે પાઠમાં. મેરી અપની મેં અપની બીમારી કો દુલરાને વાલો મેં ન થા. દુલરાને, દુલરાના પહેલો જ શબ્દાર્થ હતો દુલરાના, યાને લાડ પ્યાર કરના. આ કોણ કહે છે? હરિવંશ રાય બચ્ચન. હરિવંશ રાય બચ્ચન એવું કહે છે કે હું મારી બીમારીને આમ પ્રેમપૂર્વક સાચવીને રાખ્યો. એવો તો ઘણા છે ને, બીમાર થાય ને એટલે ચૈગલા બહુ થાય. આજ તો મને આમ થયું, આજ હું આમ નહીં કરું, હું સૂતો રહીશ ને, હું આ કામે નહીં જાઉં ને, આપણે રજા રાખી દઈએ, સ્કૂલમાં જાતે સ્કૂલમાં રજા રાખી દઈએ, ક્યાંક કામે જાતે કામમાં રજા રાખી દઈએ, ધંધો કરતા હોય તો ધંધામાં બંધ રાખીએ, દુકાન કે જે કંઈ હોય. તો એને શું થયું? બીમારીને આપણે ખોરે બેહાડી કહેવાય. એમ આમ હાથમાં રાખીએ તો આમ સાચવીને રાખીએ પ્રેમપૂર્વક. તો બીમારી એવી વસ્તુ નથી કે આમ હથેળીમાં રાખો. બીમાર હોય તેથી વધુ કામ કરો, એટલે માઇન્ડ તમારું કામમાં ડાયવર્ટ થાય તો બીમારી છે એ ક્યાં છૂમંતર થઈ જાય ખબર પડતી નથી. પણ આપણે શું છે, પગમાં લાગ્યું ન્યા જોયા કરે, અડિયા કરે, ઓહો પગમાં લાગ્યું, દુખે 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 એમ કર્યા કરે, એટલે દુખાવો વધવાનો જ છે. પણ એ દુખાવો ભૂલીને તમારું માઇન્ડ ક્યાંક બીજે ડાયવર્ટ કરો, ક્યાંક કામમાં લાગી જાઓ એટલે દુખાવો છે એ થાય નહીં. મતલબ આપણે મગજથી થોડાક મતલબ કનેક્ટેડ છે, મગજથી આપણે દુઃખી થાય છે. ઓલું કહેવાય ને કે શરીર આપણું છે વિકલાંગ હોય ને, એનાથી વધારે દુઃખકારક તો એ છે કે આપણો માઇન્ડ વિકલાંગ છે. માનસિક વિકલાંગ હોય એને શરીર છે એ હટું કટું હોય ને તો એ કાંઈ કામનો નહીં. અમુકનો માઇન્ડ છે વિકલાંગ નથી હોતો, કદાચ હાથ પગ નથી હોતા ને એ પણ કામ કરે છે. આપણે જોઈએ જ છીએ કે જેના હાથ પગ આંખો નથી, શારીરિક ખોટખા પણ છે, એ પણ સારી સારી પોસ્ટ ઉપર છે, સારા સારા કામ કરે છે. તો આપણે તો ભગવાને બધું દીધું છે, બુદ્ધિ દીધી, શરીર દીધું, શક્તિ દીધી,
બધી આવડત છે, છતાં આપણે કંઈ ન કરીએ તો એ જીવન આપણું વ્યર્થ કહેવાય. તો હરિવંશભાઈ બચ્ચન એમ કહે છે કે હું મારી બીમારીને લાડ પ્રેમ કરું ને એવો નહોતો, બીમાર હોય એટલે હું કંઈ એવો ચાગલો ન થાક, મને આજ મજા નથી, હું આ નહીં કરું તે નહીં કરું, હું તો રહીશ ને ફ્રૂટ ખાવું ને દાળ ભાત ખાવા ને આ ખાવું ને તે ખાવું, એવું ચાગલું થવાની જરૂર નથી. શા માટે આવું હરિવંશભાઈ બચ્ચન કહે છે તો આગળ જોઈએ કે મેં અપની બીમારી કો દુલરાને વાલો મેં ના થા, સચ કહું તો મેં અપની બીમારીઓ કે પ્રતિ પ્રાય નિર્ભય થા, કે સાચું કહું તો મેં મારી બીમારીઓ પ્રત્યે સાવ નિર્ભય જ હતો, મને એવું ડર જ ન લાગતું કે આ ખાવું તો હું બીમાર થઈ જઈશ, આમ કરીશ તો હું બીમાર થઈ જઈશ, ઉજાગરા કરીશ તો હું બીમાર થઈ જઈશ, એવું વિચારીને હું ક્યારેય ડરતો નહીં, એટલે બીમારી પ્રત્યે હું સાર નિર્ભય હતો, બીમારી આવે એટલે મને કંઈ ડર લાગતો ન હતો. શાયદ મેને ગાંધીજી કે હી લેખ મેં કહી પઢા થા કે બીમાર હોના અપરાધ હે, કે શા માટે હું નિર્ભય હતો બીમારી પ્રત્યે, તો કે શાયદ મેં ક્યાંક ગાંધીજીના એક લેખમાં વાંચ્યું હતું કે બીમાર હોવું એ એક પ્રકારનો અપરાધ છે, તમે બીમાર થાવ એ અપરાધી કહેવાય. શા માટે આવું કહેતા હશે હરિવંશભાઈ બચ્ચન કે ભાઈ બીમાર થવું અપરાધ શા માટે, બીમાર તો થઈ જવું હોય ભાઈ, શરીર છે તો માંદા તો પડીએ, એમાં શું અપરાધ? પણ નહીં, અપરાધ પાછળનું હરિવંશભાઈ બચ્ચને ગાંધીજીએ ક્યાંક કીધેલું છે કે બીમાર થવું એક અપરાધ છે, તો એના પાછળનું પણ કંઈક તથ્ય હશે આપણે જોઈએ. તો કે હમે જો શરીર દિયા ગયા હે ઉસે હમ સ્વસ્થ ન રખે તો હમ અપરાધી હિ તો હે, સાચું જ કીધું ને કે ભગવાને આપણને શરીર આપ્યું, જો એને તમે સાચવી ન શકો કે ને, પહેલું સુખ તે જાતે નરવા, જાતે તમે નરવા હોય, શરીર તમારું તંદુરસ્ત હોય તો એનાથી વિશેષમાં વિશેષ સુખ બીજું એકેય ન કહેવાય, ભલે બીજા ઘણા સુખ હશે પણ જો તમારું શરીર તંદુરસ્ત ન હોય તો એ સુખ સુખ કહેવાય નહીં. એટલે ગાંધીજી એ કીધું કે બીમાર પડો એ તમારો અપરાધ કહેવાય. શા માટે? તો કે ભગવાને તમને જે શરીર આપ્યું છે આ શરીરને તમે સાચવી ન શકો, હાલતાં ચાલતાં બીમાર થઈ જાઓ, નાનું તમે કાળજી ન રાખી શકો તો તમે અપરાધી જ કહેવાઓ, કારણ કે ભગવાને મેં તમને કંઈક વસ્તુ આપી ભલે સાચવીને રાખજે, તું એ ખોઈ નાખ તોડી નાખ ગમે તમે કંઈક કરી નાખો તો તમે અપરાધી થયા કહેવાય ને, કે મેં કંઈક મારી અમાનત આપી એ તમે બગાડી નાખી. તો ભગવાને એક અમાનત આપી છે કે ભગવાને આપણને જે આપ્યું છે એ અહીંયા રહીને સાચવવા માટે આપ્યું છે, તો આપણે એને સાચવી ન શકીએ. ભાડુતી બંગલો, એક ભજન આવે છે ને કે ભાડુતી બંગલો કોણે રે બનાવ્યો, તો ભગવાને બનાવ્યો, એક ભાડાનો બંગલો છે, એમાં આપણો આત્મા છે એ જ્યાં સુધી જીવ છે ત્યાં સુધી આમાં છે, પછી નીકળી જશે, આ અહીંયા છોડીને જવાનું છે. તો જ્યાં સુધી આપણે આત્મા છે જીવીએ છીએ ત્યાં સુધી આ શરીરનું તમે ધ્યાન ન રાખો, એની તંદુરસ્તીનો ખ્યાલ તમે ન રાખો, અને હાલતાં ચાલતાં તમારું શરીર જો બીમાર પડતું જાય તો તમે એક પ્રકારના અપરાધી જ થયા, ગુનેગાર જ થયા. આગળ, અપરાધી કો દંડ દેના ચાહીએ, કે જે કોઈ અપરાધી છે એને દંડ દેવો જોઈએ. મેં ઇસ તર્ક કો કુછ આગે લે ગયા થા, હરિવંશભાઈ બચ્ચન ગાંધીજીએ તો એટલું જ કીધું હતું કે બીમાર થવું એક પ્રકારનો અપરાધ છે, ભગવાન આપણને શરીર આપ્યું, જો આપણે એનું ધ્યાન ન રાખીએ તો આપણે અપરાધી જ થયા. હરિવંશભાઈ બચ્ચને આ વાક્યને કંઈક ઊંડું, આ તર્ક એટલે કે વિચાર, આ વિચારને બહુ ઊંડે સુધી લઈ ગયા હતા કે જો બીમાર થાય તો એક પ્રકારનો અપરાધ, અને અપરાધીને દંડ મળવું જ જોઈએ, એ તો શાસ્ત્રોમાં પણ છે, જે કોઈ અપરાધી છે એને અવશ્ય સજા મળે છે, આજ નહીં તો કાલ એના ગુનાની સજા મળે છે, મળે છે ને મળે છે, અહીંનું કર્યું અહીંયા જ છે, કર્મનું ફળ મળે જ છે, ગુનો કર્યો તો ગુનાની સજા તમારે કોઈને કોઈ રીતે આપવી જ પડે, ભોગવવી જ પડે છે. તો હરિવંશભાઈ બચ્ચન આ વિચારને બહુ ઊંડે સુધી લઈ ગયા કે જો બીમાર થવું એક અપરાધ છે, ભગવાને આપણને શરીર આપ્યું, શરીરનું આપણે ધ્યાન ન રાખીએ તો આપણે અપરાધી થયા, અપરાધી થયા મતલબ અપરાધીને સજા મળવી જ જોઈએ. તો હરિવંશભાઈ બચ્ચન કઈ સજા આપતા ખુદને? તો આગળ લખ્યું છે, મુજે જબ કભી છોટી મોટી બીમારી હોતી, જુકામ બુખાર ખાંસી સિરદર્દ, તો મેં ખાટ પર ન લેટતા. સરસ મજાની વાત કરી કે મને જ્યારે નાની મોટી બીમારી થતી, શરદી એટલે કે શરદી જે આપણે કહીએ, જુખામ યાની તાવ, સિરદર્દ કે પેટમાં દુખવું, કાંઈ પણ નાની મોટી તકલીફો થાય ને તે હું ખાટ પર એટલે ચારપાઈ ખાટલા ઉપર ન સૂઈ જતો, કે આજ મને માથું દુખે હું કાંઈ કામ નહીં કરું હું સૂઈ જાઉં, આજ મને પેટમાં દુખે હું કાંઈ કામ નહીં કરું હું સૂઈ જાઉં, આવી રીતે હું લાડ પ્રેમ કરીને મારી બીમારી ભેગી લઈને કે હું ખાટલામાં સૂઈ જતો નહીં, પણ શું કરતા? તો કે ઓર ભી અપને સે કામ લેતા, કે મારા શરીરથી વધારે કામ કરાવતો, કે આ શરીર મારે લીધે બગડ્યું છે, મતલબ કે મને તાવ આવ્યો છે કે શરદી થઈ છે તો હું સૂઈ જઈશ તો એનો કોઈ મતલબ નથી, આ શરીર પાસે હું વધારે કામ કરાવતો. મુજે ભરે ભુટ્ટ બુખાર, મેં અપની રાત કી ટ્યુશનો પર જાને કે યાદ હે. ભરે ભુટ્ટ શબ્દાર્થ લખાયો તો ભરે ભુટ્ટ એટલે એકદમ તેજ, વધારે, આપણે થર્મોમીટર રાખીએ ને મોઢામાં કે બગલમાં કે તો પારો એકદમ ચડી જાય એમ કે ને, કારણ કે ટેમ્પરેચર બહુ વધી ગયું, તો એકદમ એ કે મને ખૂબ તેજ તાવ આવ્યો હોય, બુખાર યાની તાવ, કે મને એકદમ વધારે તાવ આવ્યો હોય ત્યારે
ત્યારે પણ મને યાદ છે કે હું રાતે પણ ટ્યુશન કરાવતો હતો, સુઈ નહોતો જતો, કાલે દિવસના તો કામ કર્યો, હવે હાંજ પડી ગઈ, ભાઈ તાવ આવ્યો. હા, એક આરામ કરવો જરૂરી છે, શરીરને તમારે થોડોક આરામ પણ આપવો પડે, એવું જરૂરી નથી કે કામ જ કરતા રહ્યો 24 અવર, પણ કામ સાથે સાથે થોડોક આરામ પણ જરૂરી છે. પણ હરિવંશરાય બચ્ચન આ તર્કને બહુ ઊંડે સુધી લઈ ગયા કે હું બીમાર થતો મતલબ હું અપરાધી છું, અપરાધીને દંડ મળવો જોઈએ, તો દંડના રૂપે એક શરીર પાસે વધુ કામ કરાવતો. અને મને યાદ છે એકદમ વધુ તાવ હોય તો પણ હું રાતના ટ્યુશન પણ લેતો હતો, એ કે મેં ક્યારેય ગીવઅપ કર્યું નથી. બુખાર કી ગરમી ઓર તેજી મેં તુમે ઓર જોશ સે પઢાતા, એ કે બુખારની મતલબ તાવની જે ગરમી હોય, ટેમ્પરેચર મારું વધી ગયું, એ ગરમી ને તેજીમાં તો હું ઓર બી સારી રીતે એકદમ જોશથી હું ભણાવતો હતો. તાવ આવ્યો, આપણે છે ને તાવ આવે એટલે નિમાણા થઈને ઉભીએ કે આજ મને તાવ આવ્યો, આજ મારી તબિયત સારી નથી, વીકનેસ આવી જાય. પણ હરિવંશરાય બચ્ચનનું ઉલટું હતું, તાવ આવે ખૂબ તેજ ગરમી હોય શરીરમાં તો એને ભણાવવાનો જોશ આવતો હતો. મજદૂરી કરકે રોટી કમાને વાલોકો બીમાર પડને કા ક્યા અધિકાર હે. જો એકદમ કટુ સત્ય જે આપણા ભારત દેશના લોકો માટે ખાસ કરીને આપણે કહી શકીએ કે આપણા દેશમાં જે ગરીબ છે, જે રોજીરોટી કમાય છે, આખો દિવસ મજૂરી કરીને સાંજે ખાવા મળતું હોય, એવા લોકોને બીમાર થવાનો કોઈ અધિકાર છે જ નહીં. જો એ બીમાર થશે તો એના ઘરમાં રોટલો બનશે નહીં, ખાશે શું. તો એક કટુ સત્ય છે, કટાક્ષ પણ હરિવંશરાય બચ્ચને કર્યો છે, કારણ કે એની ખુદની પરિસ્થિતિ એવી હતી કે મજૂરી જેવું જ, કે આખો દિવસ રાત રાતે ટ્યુશન કરે, દિવસના સ્કૂલે જાય, ફ્રી સમયમાં એ બુકો લખે, કવિતાઓ લખે, ત્યારે એનું ઘર માંડ માંડ ચાલતું હતું. પૈસા વધારવાનું તો દૂર, રોજનું જે ખર્ચો જે હોય એનો જે એ ખર્ચો માંડ માંડ હાલતો હતો, એવી પરિસ્થિતિમાં એ પોતે હતા. ત્યારે એ કહેતા હતા કે જે દિવસભર જે કામ કરીને જેનો ઘર હાલતું હોય ને, એવા ગરીબ લોકોને બીમાર થવાનો કોઈ અધિકાર નથી. આપણે જો તમે ઘણાના બધાનું નથી કહેતી કે બધાનું બેકગ્રાઉન્ડ સારું છે અથવા બધાને અત્યારે એ બંગલામાં જ રહે છે, એવું જરૂરી નથી. પાંચમાંથી બે વ્યક્તિ એવા છે જે મજૂરી કરીને ખાતા હોય, તો હવે જેના એક પપ્પા જ કામ કરતા હોય, ઘરમાં બે ત્રણ બેન ભાઈ હોય, દાદા દાદી હોય, એવું સમજો એક વ્યક્તિ ઉપર આખું ઘર એનું હાલતું હોય, એ વ્યક્તિ બીમાર થાય, ડૉક્ટર કે બે દિવસ આરામ જ કરવાનો, ક્યાંય કામે નહીં જવાનું, તો વિચાર કરો એનું ઘર હાલે કેમ, બે દિવસ એને ભૂખું સૂવું પડે કે ન સૂવું પડે. તો હરિવંશરાય બચ્ચન એ જ વાત કરે છે કે જે લોકો મજૂરી કરીને એનું ઘર ચલાવે છે એને બીમાર થવાનો કોઈ અધિકાર નથી. જો એ બીમાર થશે તો ખાશે શું, પૈસા ક્યાંથી આવશે, એટલે એવા લોકોને બીમાર થવાનો અધિકાર નથી. ટૂંકમાં એ વાત પોતાની ખુદની જ કરે છે. પોતે પણ એવું જ છે કે એ કામ ન કરે તો ઘરમાં પૈસા ના આવે, ને પૈસા ના આવે તો ઘર ચાલે કેમ. એટલે એમ કહે છે કે હું જો બીમાર થઈને ખાટલી ઉપર પડી જાઉં તો મારું ઘર હાલે નહીં, એટલે મને કોઈ અધિકાર નથી બીમાર થવાનો. હવે આગળ લખે છે, બીમારી અમીરો કે હરમજદગી હે. હરમજદગી એટલે હરામી પણ, ચોખ્ખા શબ્દોમાં જેનો અર્થ હરિવંશરાય બચ્ચને કીધો છે કે બીમારી તો અમીરો માટે છે. અમીર લોકો કદાચ પાંચ દીએ કામ ન કરે, પાંચ દીએ કાંઈ ન કરે તો એની પાસે એટલો પૈસો હોય છે કે એનું ઘર ચાલે, એના ઘરમાં કોઈ ભૂખા ન રહે. પણ જે લોકો આખો દિવસ કામ કરીને એમાંથી જે પૈસા મળે, એ સાંજે એમાંથી જે રસોઈ બનતી હોય, એ વ્યક્તિ જો બે દિવસ એ બીમાર થઈને કામે ન જાય તો એનું ઘર ચાલે નહીં. પણ જેની પાસે પૈસા છે, જેની પાસે બધું જ છે, એને કાંઈ વાંધો નથી. એટલે બીમારી કોની છે, તો કે અમીરો માટે છે. અમીરોની એ બધી સોંપી છે. અમીર લોકો બીમાર પડે તો એને કાંઈ વાંધો પડે ને, એને કંઈ ફેર ન પડે. એ કદાચ પાંચ દી કામે ન જાય તો એને કાંઈ ઘરમાં કંઈ જાજો ફેરફાર થતો નથી, એના ઘરમાં કંઈ ઘટે એમ હોતું નથી. ગરીબો કહુસે અપને પીછે ન લગાના ચાહીએ. પીછે લગાના આવી ગયો પેલો મુહાવરો, પીછે લગાના અને અપને કો પરેશાની મેં ડાલના. તો અમીરોની હરમજદગી છે, બીમારી છે એ અમીરોને થાય તો કાંઈ વાંધો નહીં, પણ ગરીબોએ હાથે કરીને એમાં પડવું જોઈએ નહીં. મતલબ બીમારીને લાડ પ્રેમથી રાખીને ગરીબ લોકોએ રાખવી જોઈએ નહીં. પણ થાય કેવું કે બીમારી છે ગરીબોને ત્યાં જ આવી હોય, કંઈક ને કંઈક તકલીફ બિચારાને આવતી જ હોય, છતાં એ કરે છે, સર્વાઈવ કરે છે, જીવન જીવવાની કોશિશ કરે છે. ને છતાં આપણે રોજ રોંદણા રોય, મારી પાસે આ નથી, મારી પાસે ફલાણું નથી, મારી પાસે ઓલું નથી. શા માટે આપણે આવું કરીએ છીએ? ભગવાને આપણી કેપેબિલિટી પ્રમાણે જ, આપણી ક્ષમતા પ્રમાણે જ આપણને આપ્યું છે. એનાથી વધારે એ આપશે ને, એનાથી ઓછું નહીં આપે. તમે જેને લાયક છો ને એ જ ઈશ્વર આપશે, ઈશ્વરથી મોટું કોઈ છે જ નહીં. છતાં આપણે આર્ગ્યુમેન્ટ કરીએ, દલીલો કરીએ. તો હરિવંશરાય બચ્ચન કહે છે કે બીમારી અમીરો માટે છે, ગરીબોએ એની પાછળ લગાવવું જોઈએ નહીં કે ભાઈ હું બીમાર છું તો હું કામ નહીં કરું. આવું ગરીબોને હકમાં આ વાત છે જ નહીં. જો ગરીબ એમ કરશે તો ભૂખા મરશે. આગળ, લિખને મેં તો ઊંચા બુખાર મુજે સબ તરહ સે સહાયક પ્રેરર ઓર પ્રોત્સાહક લગતા,
કે જ્યારે હું બીમાર હોય, જ્યારે મને બુખાર હોય, યાની કે મને જ્યારે એકદમ તાવ આવ્યો હોય ત્યારે લખવામાં છે એ મને બહુ તકલીફ પડતી નહીં. શા માટે? તો કે જ્યારે મારે લેખન કાર્ય કરવું હોય ત્યારે મને તાવ આવ્યો હોય ને મને બધી રીતે સહાયક થતો, સાથ આપતો, પ્રેરક એટલે મને એમ કંઈક મોટિવેટ કરતો કે હું કંઈક લખું, આજ તો હું લખીને જ બતાવું. તાવ છે એટલે કંઈ મારે સૂઈ જવાનું નથી, આજ તો હું વધુ લખીને સારું એવું લખીને બતાવીશ. પછી પ્રોત્સાહક, મને પ્રોત્સાહક પણ એ સાબિત થતો હતો. તાવ એક તરહ કી આગ, જિસસે મેરી અનુભૂતિઓ મેં તાપ આતા, જિસસે ગલ પિઘલ કર મેરા હૃદય ઢલતા, એક તરહ કી ભઠ્ઠી જો મેરે વિચાર ભાવ કલ્પનાઓ કો ઉભાલ દે કર ઉચ્છલિત કરતી. કે તાવ એ શું હતું? તો કે મને પ્રોત્સાહિત કરતો, મારા માટે પ્રેરક હતો અને મને સહાયક પણ હતો. કારણ કે તાવ હોય ત્યારે હું સારી રીતે લેખન કાર્ય છે એ મારું કરી શકતો હતો. તાવ છે એ કેવો હતો? તો કે એક પ્રકારની અનુભૂતિનો તાપ, કે જે એવો તાપ આવે, એવી ગરમી મારી અંદર આવે કે જેનાથી જેમાં એ કે તાપમાં ઓગળીને પીગળીને મારું હૃદય છે એ આખું ઢળી પડતું. કે તાવ આવે ને ત્યારે કદાચ મને ન આવ્યો હોય ને એવા વિચાર આવે, હું સરસ મજાનું લેખન કાર્ય કરી શકતો. કારણ કે લેખન કાર્ય કરવું ઇઝી નથી, તમે મન થાય એમ શબ્દો ગોઠવીને લખી નાખો તો એ ઇઝી નથી. એના માટે તમારે માનસિક રીતે બધી રીતે વિચારવું પડે. તો કે તાવમાં તો મને બહુ સરસ મજાના મારા વિચારો, મારું હૃદય આખું પીગળી નહીં કે હું એમાં લખી શકતો. એક તરહની ભઠ્ઠી, તાવ છે એક પ્રકારની મારી અંદર ભઠ્ઠી જ જાગતી, જેમાં મારા વિચાર, મારા મનના ભાવ, લાગણીઓ, મારી અનુભૂતિઓ, આ બધું જે છે મારી કલ્પનાઓ. કારણ કે કવિ છે ને એ કાલ્પનિક હોય, એની અંદર કલ્પનાઓ એટલી બધી હોય કે એટલું સરસ સરસ એ લખી શકે. તો કે એક પ્રકારની ભઠ્ઠી મારી અંદર જાગતી, જેમાં મારી ભાવ, મારા કલ્પનાઓ, મારા વિચારો એ બધા ઉબડી ઉબડીને બહાર આવતા. જેમ પાણી કે દૂધ મૂક્યું હોય ગેસ ઉપર, ભઠ્ઠો ચાલુ કરો કે ગેસ ચાલુ કરો, તાપ એટલે એ દૂધ ઉભરાઈને બહાર આવે. તો એવી જ રીતે એ કે ભઠ્ઠામાં એ કે મારા વિચારો, મારી કલ્પનાઓ, મારા ભાવ એ બધા મતલબ કે ઉછાળો એમાં આવતો હતો અને હું લેખન કાર્ય સારી રીતે કરી શકતો હતો. યહ તો મેં નહીં કહુંગા કે બુખાર મેં મેં અદબદા કર લખના ચાહતા થા. અદબદા કર યાની હઠ કરીને, જીદ કરીને. કે હું એમ નથી કહેતો કે તાવ આવ્યો એટલે જીદ કરીને મારે લખવું ને લખવું જ. એ કે એવી હું ખોટી હવામાં નહોતો, આપણે કહીને કે આ કેમ ન થાય, હું કરીને જ રહું. કે તાવ આવ્યો હોય ત્યારે લખવું લખવું ને લખવું જ, એવું કાંઈ કે મેં નક્કી નહોતું કર્યું. હઠી હઠ મારી નહોતી કે તાવ આવ્યો હોય ત્યારે મારે કરવું જ પડે. પર અગર મેં લખના ચાહતા તો બુખાર મેરે લીએ કોઈ બાધા નહીં બન શકતા. કે તાવ આવ્યો હોય ત્યારે લખવું જ એવો કોઈ નિયમ નહોતો મારે. પણ એ કે જો તાવ દરમિયાન, મતલબ કે જ્યારે મને તાવ આવ્યો હોય, મારી અંદર બીમારી હોય એ સમય દરમિયાન જો મારે કાંઈ લખવું હોય તો મને એ કાંઈ અડચણરૂપ નહોતો થતો. આપણે કહીને કે એમ કંઈક કામ કરવું હોય, તાવ આવ્યો એટલે આપણે એમ કે આજ આ કામ મારાથી નહીં થયું, મને તાવ આવ્યો છે. પણ આપણે કામ કરી લઈએ, મને તાવ કાંઈ નડશે નહીં. તાવ આવ્યો તો શું થયું, મારું રોજનું કામ તો થશે જ, મને કાંઈ અડચણરૂપ નથી થતો. તો હરિવંશરાય બચ્ચન પણ એ જ કહે છે કે મને અડચણરૂપ નહોતો થતો ક્યારેય પણ મારો તાવ. હલકે બુખાર મેં તો મેરે સબ કામ હસબ મામૂલ હોતે રહેતે થે. કે થોડો થોડો જરા જરા તાવ મને આવ્યો હોય ને ત્યારે રોજનું મારું જે રોજિંદી ક્રિયા છે, હસબ મામૂલ યાની રોજ, કે આ જો નિત્ય નિયમ કે અનુસાર, આવો અર્થ લખાયો છે, નિત્ય નિયમ કે અનુસાર મતલબ રોજિંદી ક્રિયા, સવારે ઉઠવું, બ્રશ કરવું, નાહવું, ધોવું, નાસ્તો કરવો, ખાવું, બધું જે રૂટીન આખો છે એ મારું હાલતું જ. એવું ક્યારેય નહીં કે ભાઈ આજ તાવ આવ્યો તો નાહવા નથી જવું, આજ તાવ આવ્યો તો મારે આ કામ નથી કરવું, આજ તાવ આવ્યો તો મારે ફલાણું ઢીકડું કંઈ કામ નથી કરવું, એવું ક્યારેય થતું જ નહીં. કે વધારાનું કામ તો ઠીક હું કરું કે ન કરું, પણ મારી રોજિંદી ક્રિયા જે છે, મારું રૂટીન છે, એમાં કોઈ ચેન્જ આવતો નહીં. કોઈ મેરા બદન છોકર કભી કહેતા થા કે તુમ્હે તો બુખાર હૈ, તો મેં પટ સે જવાબ દે દેતા થા કે બુખાર હૈ ઓર મેં ભી હું. સરસ મજાનો જવાબ દેતા. એ કે કોઈને મને જોઈને ન લાગે કે આને તાવ આવ્યો છે, પણ કોકે કે મને આમ અડે, આવી રીતે અડે ને તો એ કે ખબર પડે કે ભાઈ તને તો આજ તાવ છે, ત્યારે કે પટ દઈને એટલે કે હાજર જવાબ એને હું આપી દેતો હતો કે બુખારે છે ને હું પણ છું, લડી લઈશ. કે તાવ છે તો હું છું, હું અહીંયા છું ને, હું ક્યાં મરી ગયો એ કે. એટલે મતલબ કહેવાનો મતલબ એ કે તાવ ભલે ન હોય, હું અહીંયા છું ને એ કે, તાવ કંઈ મારી ઉપર હાવી નથી થવાઈ જા, થઈ જવાનો આવે એ કે, તો તાવ એમાં શું થઈ ગયું. એટલે કે તાવ પણ છે, હું પણ છું એ કે, એટલે કંઈ ડરવાની જરૂર નથી. મારે કંઈ આરામ કરવો, ખાટલા ઉપર સૂઈ જવું એવું કાંઈ નથી. શાયદ કિપલિંગને અપની આત્મકથા મેં લિખા હે કે કભી કભી ઊંચે બુખાર મે ભી કામ કરના પડતા થા, ઓર જબ વહ બુખાર મે હોતા થા તો ઓર અચ્છી કહાનિયા લિખતા થા. કિપલિંગ, કિપલિંગ નામ આવ્યું તું, શબ્દાર્થ યાદ કરજો. કિપલિંગ એટલે અંગ્રેજી સાહિત્યકાર, અંગ્રેજી કવિતાઓ લખતો એક કિપલિંગ નામનો
સાહિત્યકાર છે એણે એની આત્મકથામાં લખ્યું છે, જેમ હરિવંશ રાય બચ્ચને કેમ અત્યારે આત્મકથામાં લખ્યું કે બીમારી મારા માટે કાંઈ નથી, તાવમાં તો હું વધુ લખી શકું, એવી જ રીતે હરિવંશ રાય બચ્ચન છે એને કિપ્લિંગની આત્મકથા ઉપર વાંચી અને એમાંથી એને ખ્યાલ આવ્યો કે કભી કભી, એટલે ઓલું કભી કભી પિક્ચર કે અમિતાભ બચ્ચન બોલે કભી કભી મેરે દિલ મેં ખ્યાલ આતા એ વાત નહીં, પણ કભી કભી એટલે ક્યારેક ક્યારેક તો બુખારમાં હું વધુ કામ કરતો હતો અને મારે કામ કરવું પણ પડતું હતું. આ કિપ્લિંગ કહે છે, જે હરિવંશ રાય બચ્ચનના શબ્દો દ્વારા આપણે જાણીએ છીએ, કે કિપ્લિંગનું એવું કહેવું છે કે ક્યારેક ક્યારેક તાવમાં પણ મારે કામ કરવું પડતું હતું અને તાવમાં કરેલું કામ એના લીધે મારી કહાની છે એ હું બહુ સારી રીતે લખી શકતો હતો. એટલે કે નોર્મલ તો હું લખું ને એટલે ઓછા વિચાર, પણ તાવ આવ્યો ને ત્યારે મારા વિચાર એકદમ ઉમદા આવે. કદાચ એનાથી જ ઇન્સ્પાયર થઈને હરિવંશ રાય બચ્ચન પણ પોતાના જીવનમાં આવું બધું વિચારતા કે તાવમાં વધુ લખીએ તો વધુ સારું. એટલે એ કિપ્લિંગની આત્મકથા ઉપર આખું એનું હતું કે ક્યારેક ક્યારેક હું કે મારી કહાની સારી રીતે લખી શકતો. બુખાર મેં કમ લિખને કી મુજે યાદ નહીં, વહ કેસે બન પડા ઇસકા નિર્ણય મેં ના દેના ચાહુંગા, કે બુખારમાં હું ક્યારે ઓછું લખતો નહીં. રોજિંદી ક્રિયા જેમ જ લખવાનું એટલે લખવાનું, એવું નહીં કે તાવ આવ્યો તો મારે આજે ઓછું લખવું એવું મને કે કાંઈ યાદ નથી. ઇસકા નિર્ણય મેં ના દેના ચાહુંગા, પ્રસંગવશ મુજે યાદ આ ગયા હૈ કે અપની દો ચટ્ટાનો કી દો ચટ્ટાનો કી દો સબસે બડી કવિતાએ સાત્રમ એવમ નોબલ પુરસ્કાર ઠુકરા દેને પર ઓર દો ચટ્ટાન અથવા સીસી સિસિફસ બરક્ષ હનુમાન મેને પ્લુરિસિમે પડે પડે લીખી હતી. મને યાદ છે કે મને નોબલ પુરસ્કાર મળેલો હતો. કઈ કૃતિ? તો કે બે કૃતિનું નામ છે દો ચટ્ટાન અને બીજું છે સિસિફસ બરક્ષ હનુમાન. આ બે કૃતિ છે, તમારા પાઠ્યપુસ્તકના પેજ નંબર 26 ઉપર આપેલું છે, નીચે અંડરલાઈન કરી લેજો. પછી કહેતા નહીં કે પુસ્તક બહારનું પૂછાણું, આવા કાંઈ સવાલ ન આવવા જોઈએ. પાઠ્યપુસ્તકમાં જે આપેલું છે ને એમાં ખાસ ધ્યાન દેવાનું છે. પછી જે પ્રશ્નો પૂછે ને એનો જવાબ આવડે ને એનો મતલબ એ કે તમને સમજાણું છે, તમે ભણવામાં ધ્યાન આપ્યું છે, એટલે પછી ક્યાંય સવાલ ઉત્પન્ન ન થાય એ માટે. કે એની દો ચટ્ટાન અને સિસિફસ બરક્ષ હનુમાન આ બે કૃતિ એની એવી છે, કવિતા એ છે જેના માટે એને નોબલ પુરસ્કાર મળ્યો હતો, છતાં એણે ઠુકરાવી દીધો હતો. મને હજી યાદ છે કે મેં ઠુકરાવી દીધો હતો. અને આ નોબલ પુરસ્કાર મળેલી બે એની કવિતાઓ છે એ ક્યારે લખી હતી? તો કે પ્લુરિસી મેં પડે પડે. હવે પ્લુરિસી કોઈ જગ્યા નથી, પ્લુરિસી નામનો કોઈ બગીચો નથી કે પ્લુરિસી નામની કોઈ બસ કે ગાડી નથી કે એનામાં પેડા પેડા લખ્યા હતા. પ્લુરિસી મતલબ ફેફડો મેં પાણી ભર જાના, ફેફડા યાની આપણા ફેફસા, ફેફસામાં પાણી ભરાઈ જાય એને અંગ્રેજીમાં પ્લુરિસીની બીમારી કહેવાય. તો હરિવંશ રાય બચ્ચનને આ પ્લુરિસીની બીમારી હતી ત્યારે એણે પ્લુરિસીની બીમારી દરમિયાન આ કવિતાઓ લખી અને એના માટે એને નોબલ પુરસ્કાર પણ મળેલો હતો, જેણે એને ઠુકરાવી દીધો હતો. આગળ, બહરહાલ જબ મેં અપની જવાની પર થા બીમારી મુજે પરાજિત ન કરતી થી. બહરહાલ એટલે હર હાલત મેં, કોઈ પણ રીતે, જ્યારે કે હું જુવાન હતો, યંગ હતો, એકદમ યુવાની હતી મારી અંદર, ત્યારે બીમારી મને ક્યારેય પરાજિત કરી શકે એમ હતી નહીં. બીમારી આપણને પરાજિત ક્યારે કરે? જ્યારે આપણે મેન્ટલી ફિઝિકલી ભાંગી પડેલા હોય ત્યારે, કે આજ તો તાવ આપણી ઉપર આવી થઈ ગયો, હુઈ જઈને પડી જઈને બેગ દી ખાટલામાં જ પડ્યા રહી, બાટલા ચડાવવા પડે, ચાર જણા આપણને ઉપાડે ત્યાં તો આપણે ઊભા થઈ શકીએ, એને શું કહેવાય? બીમારી આને પરાજિત કરી દીધો. પણ હરિવંશ રાય બચ્ચનનું કેવું એવું છે કે હું જ્યારે યુવાન હતો ત્યારે એ કે ક્યારેય મને બીમારીએ મને પરાજિત કર્યો નહોતો. મેં અપની જીદ સે બીમારી કો પરાજિત કર દેતા થા. હું એવી જીદ કરતો કે બીમારીને છે એ કે હું પરાજિત કરી દેતો હતો. મારી અંદર બીમારી આવે તો એ જતી રહેતી હતી. બુખાર સુખાર આખીર કિતને દિન ચલતા, કે આ બુખાર તાવ વળી હું ચીજ છે કે આપણી અંદર હાવી થઈ જાય, તાવ આવે ત્યારે મને કંઈ ફરક પડતો નહીં. વિશ્રામ તિવારી કહા કરતે થે માર કે પીછે ભૂત ભાગે, મેને અપને પ્રયોગ સે સિદ્ધ કર દિયા થા કે કામ કે પીછે ભૂખ બુખાર ભાગે. કે વિશ્રામ તિવારી છે એના મિત્ર છે એવું કહેતા હતા કે માર કે પીછે ભૂત ભાગે. આપણે કે લાતો કે ભૂત બાતો સે નહીં માનતે, કે મારો તો ભાગે, પણ એ કે મેં મારા પ્રયોગથી એવું સાબિત કરી દીધું હતું કે કામ કરો ને એટલે બુખાર ભાગે. આ પોતાની એક કહેવત કે કામ કર્યા કરો એટલે તાવ ભાગી જાય. આપણે કંઈક કામ કરીએ એટલે આપણી અંદર બીમારી હોય અથવા તો આપણને કંઈક તકલીફ હોય ક્યારે દૂર થઈ જાય આપણને ખ્યાલ પણ રહેતો નથી. હવે આજ સુધી, મતલબ કે આજના લેક્ચર સુધી અહીંયા સુધી આપણે રાખી દઈએ. પહેલો જ એક જ પેરેગ્રાફ પૂરો કર્યો છે, પાઠ તો એમ મોટો છે, નિરાતે સમજીએ તો જ મજા આવશે. હવે પછી આપણે દિવાળી પછી એટલે કે નાનકડા વેકેશન પછી ફરી પાછા મળશું ત્યારે છે એ આપણે આ કન્ટિન્યુ કરશું. થેન્ક યુ.